નમસ્કાર. હવે મેન્ડેલિફના આવર્ત કોષ્ટકની અંદર હવે આગળ જઈએ. સમૂહ અને આવર્તની વાત કરતા હતા. સમૂહની અંદર ખ્યાલ છે કે મેં તમને ટ્રીક આપેલી કે સમૂહમાં ઉપરથી નીચે જાય કે પરમાણુ કદમાં વધારો થાય. જેમ કે લિથિયમ છે, સોડિયમ છે, પોટેશિયમ, રૂબિડિયમ, સીઝિયમ અને ફ્રાન્સિયમ. આમ પરમાણુ કદની અંદર ઉપરથી નીચે જાય એમ વધારો થાય છે. લિથિયમનું કદ સૌથી નાનું અને ફ્રાન્સિયમનું કદ સૌથી વધારે. એવી રીતે આવર્તની અંદર જઈએ, જેમ કે આવું લઉં છું, લિથિયમ વાળો જ લઉં છું, ચાલો સોડિયમ વાળો લઈ લઈએ. આવી રીતે આમ કરીને આમ જઈએ, આપણે જાય તો પરમાણુ કદમાં શું થાય છે? ઘટાડો. એટલે લિથિયમ પછી મેગ્નેશિયમ, પછી એલ્યુમિનિયમ, મેગ્નેશિયમ છે, એલ્યુમિનિયમ છે, સિલિકોન છે, સિલિકોન 14, પછી 15 ફોસ્ફરસ, સલ્ફર 16, ઓક્સિજન સલ્ફર 16, પછી ક્લોરીન અને પછી આર્ગોન. આવી રીતે પરમાણુ કદમાં આવર્તની અંદર ડાબીથી જમણી તરફ જતા પરમાણુ કદ ઘટે, જ્યારે સમૂહમાં ઉપરથી નીચે જતા પરમાણુ કદ વધે છે. હવે આનો આલેખ દોરવો હોય તો આપણે બે આલેખ દોરીએ. ચાલો આવી રીતે પરમાણવીય ત્રિજ્યા અને નીચે પરમાણુ કદ, પરમાણુ ક્રમાંક. જો પરમાણુ ક્રમાંક લિથિયમ 3, પછી સોડિયમ, પછી 11, સોડિયમ પછી 11, પછી 19, આવી રીતે આગળ જશે અને પરમાણુ ક્રમાંક 1 2 3 4 5 6 રીતે પરમાણુ ક્રમાંક થયો અને લિથિયમ થી તમે ફ્રાન્સિયમ તરફ એટલે કે સીઝિયમ તરફ જાઓ છો. અને એક્સ અક્ષ ઉપર આ પરમાણુ ક્રમાંક લીધો, વાય અક્ષ ઉપર છે પરમાણુ ત્રિજ્યા. તો સૌથી નાની ત્રિજ્યા કોની છે? લિથિયમની. ધારો કે લિથિયમની ત્રિજ્યા આવી રીતે 25 પિકોમીટર છે, તો 25 પિકોમીટર લિથિયમ ત્રિજ્યા હું અહીંયા કરી શકું છું. લિથિયમ પરમાણુ ક્રમાંક છે, 25 પરમાણુ થઈ ત્રિજ્યા. એના પછી નીચે આવતા પરમાણુ ત્રિજ્યામાં શું થાય છે? એટલે સોડિયમ પરમાણુ ક્રમાંક વધે, પરમાણુ ત્રિજ્યા શું થાય છે? વધે. એટલે આવી રીતે આમાં આલેખ આખો જાય છે. એટલે આ આલેખ કોનો આવ્યો? એક્ઝામની અંદર ખાસ વસ્તુ આ જોજો કે તમને કોના વિરુદ્ધ કોનો આલેખ આપેલો છે. પરમાણુ ક્રમાંક વિરુદ્ધ ત્રિજ્યાનો આલેખ તો છે. હમણાં બીજો પણ આલેખ આ જ દોરું છું. પરમાણુ ક્રમાંક વિરુદ્ધ ત્રિજ્યા અને પરમાણુ ત્રિજ્યાનો આલેખ જ દોરું છું. સેમ ટુ સેમ આલેખ છે. પણ આ કેનો છે? સમૂહમાં આલેખ છે. કેમ? તો કે લિથિયમ થી સોડિયમ, પોટેશિયમ, રૂબિડિયમ, સીઝિયમ અને થોડુંક માઇનર કદાચ ઘટે, પણ આ અલ્ટિમેટલી શું થાય છે? વધે છે. હવે આ જ વસ્તુ સમૂહની જગ્યાએ હું ચેન્જ કરી નાખું. સમૂહની જગ્યાએ આવર્ત લઈ લઉં. ચાલો, તો આવર્તમાં શું થાય? આલેખ કેવો થાય? આપણે તો પોતાની નક્કી કરીએ આલેખ કેવો થાય. તો આવર્તમાં સોડિયમ પહેલા અહીં સોડિયમ માટે પરમાણુ ક્રમાંક 9 લખતો નથી. પરમાણુ ક્રમાંક તો છે જ, પરમાણુ ક્રમાંક, પણ સોડિયમ પરમાણુ ક્રમાંક એના કરતા પોટેશિયમ નું વધશે, એના કરતા રૂબિડિયમ વધશે. પરમાણુ ક્રમાંક તો આ દિશામાં જે છે વધે છે. પણ સૌથી આ સોડિયમ મેગ્નેશિયમ આપણે સમજ આવે છે આવર્તમાં જઈએ તો સોડિયમ કરતા મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ ક્રમશઃ પરમાણુ ક્રમાંક વધે છે. એટલે કે 11, 12, 13, 14, 15, 16, 17, 18 આવી રીતે ક્રમશઃ તમારો પરમાણુ ક્રમાંક વધતો જાય છે. પરમાણુ ક્રમાંક વધતો જાય એમ પરમાણુ ત્રિજ્યામાં શું થાય છે? ઘટાડો થાય છે. એનો મતલબ કે સૌથી વધારે મોટામાં મોટી ત્રિજ્યા કોની હશે? સોડિયમ. તો તમે દાખલા તરીકે સોડિયમ 11 લખેલો છે, તો સૌથી વધારે ત્રિજ્યા એની સોડિયમ દાખલા કે 480 પિકોમીટર હોય, તો સોડિયમ પછી તમે મેગ્નેશિયમ આવશો તો પરમાણુ ત્રિજ્યામાં મેગ્નેશિયમ એટલે બહાર આવે સીધો. પરમાણુ ત્રિજ્યા થોડી ઘટે, પછી ઘટે. એટલે ટૂંકમાં આલેખ તમારો નીચે તરફ આવશે. એટલે સોડિયમ થી આર્ગોન તરફ, આર્ગોન એટલે કે ક્લોરીન અથવા આર્ગોન તરફ તમે જાઓ એટલે પરમાણુ ત્રિજ્યામાં શું થાય છે? ઘટાડો. આમ આવર્તમાં હોય કે સમૂહમાં હોય તમારો આલેખ ફિક્સ જ હોય. પરમાણુ ક્રમાંક વિરુદ્ધ આ પરમાણુ ત્રિજ્યા. પરંતુ નીચે તરફ જાય છે એ વસ્તુ શું બતાવે છે? કે આવર્તમાં ડાબીથી જમણી તરફ, એટલે કે સોડિયમ થી તમે કર્યું આર્ગોન અથવા ક્લોરીન તરફ ગયું, એટલે આવર્તમાં ડાબીથી જમણી તરફ જાઓ છો પરમાણુ ત્રિજ્યામાં ઘટાડો થાય છે. સમૂહમાં લિથિયમ થી ફ્રાન્સિયમ કે સીઝિયમ તરફ જાઓ એટલે સમૂહમાં ઉપરથી નીચે જાઓ એમ તમારા પરમાણુ ત્રિજ્યામાં વધારો થાય છે. એટલે અહીંયા આવર્ત લખેલો છે કે સમૂહ લખેલો છે એ મહત્વનું છે. ચલો, આના ઉપરાંત હવે વસ્તુ મેઇન ખાસ લેવાની છે એ કે કદાચ આની પહેલા આગળના વિડીયો લેક્ચરમાં લીધેલું છે એલ્યુમિનિયમ, સિલિકોન અને ઉપર કાર્બન છે. આ કાર્બન એટલે શું છે? આવો સમૂહ છે. અને આ કોણ છે? આવર્ત છે. આ ત્રણેયની આપણે હવે પરમાણુ ત્રિજ્યાની ગોઠવણી યોગ્ય કરવાની કહીએ તો આપણે શું કઈ રીતે કરી શકીએ? ઓછો કેનો આવે? સિલિકોન કે કાર્બન? બંનેમાં જો આમ કઈ આમ જુઓ છો તો કાર્બન કેવો છે? નાનો છે. એના કરતા મોટો કોણ છે? સિલિકોન છે. અને સિલિકોન કરતા મોટો કોણ? અને આમ તમે કરો છો એનો મતલબ એલ્યુમિનિયમ મોટો, સિલિકોન નાનો, એનો મતલબ એના કરતા મોટો કોણ? એલ્યુમિનિયમ. આ એક પ્રશ્ન આવો નાનો કદાચ આવે તો તમે કહી શકો કે ભાઈ પરમાણુ ત્રિજ્યાનો ઉતરતો કે ચડતો ક્રમ જણાવો, તો તમને ખ્યાલ આવી શકે. હવે બીજું એ કહીએ કે પરમાણુમાંથી આયન બનાવીએ. ચાલો, પરમાણુમાંથી આયન બનાવીએ ત્યારે શું થાય?
પરમાણુ જેમ કે મારી પાસે અત્યારે સોડિયમ છે, આ સોડિયમ પરમાણુ છે, એની પાસે ફરતી બાજુ ઇલેક્ટ્રોન, આ કક્ષા છે, કક્ષાની અંદર કક્ષકો હોય. ફરતી પાછું લખું છું 1s2 2s2 2p6 અને 3s1. કેમ તો કે 2 4 6 2 ને 4 એટલે 8, 2 ને 4 છે, 4 ને 6 6 10 10 ને 1 11 11 ઇલેક્ટ્રોન ટોટલ પરમાણુની અંદર છે. છેલ્લા શક્તિ સ્તર, ત્રીજા શક્તિ સ્તરમાં s કક્ષકમાં 1 ઇલેક્ટ્રોન છે. આ ઇલેક્ટ્રોન મારે કાઢવો છે. તો આ પરમાણુ છે, એમાંથી મેં ઇલેક્ટ્રોન કાઢ્યો એટલે કે સોડિયમ છે ગેસિયસ સ્વરૂપે. વાયુરૂપ અવસ્થામાં જ હંમેશા પરમાણુમાંથી ઇલેક્ટ્રોન નીકળે, આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું. જો પરમાણુમાં કોઈ પણ અણુને, કોઈ પણ પદાર્થને તમે ગરમ કરો તો પેલા જે ઉર્જા આપો છો એ ઉર્જા શેમાં જતી રહેશે? એની પીગળિત અવસ્થામાં. એટલે એ ઉર્જા તમે શેમાં રૂપાંતર કર્યું? તો કે ઘનનું પ્રવાહીમાં. ઘનનું પ્રવાહીમાં રૂપાંતર થવું એટલે એનું નામ શું થાય? તો કે ગલન થવું. એટલા માટે તો એ ઉર્જાને આપણે શું નામ આપીએ છીએ? ગલન ઉર્જા. પ્રવાહી બની ગયું. પાછું તમે ગરમી આપો છો તો પ્રવાહીમાં શું થશે? વાયુ થશે. ઉર્ધ્વપાતિત ઉર્જા. એટલે તમે પ્રવાહીનું વાયુમાં રૂપાંતર કરવા માટે ઉર્જા આપી, એટલે ઉર્જાનું નામ શું આપશો? ઉર્ધ્વપાતિત ઉર્જા. હજી તમે પાત્રને ખોલ્યું ને ગરમ કર્યું, એનો મતલબ શું થયો? એ ઘન પદાર્થ તમારો ટોટલી પ્રવાહી સ્વરૂપ, વાયુ સ્વરૂપમાં છે અને ફરતી બધું ફરી રાખે છે. તમે ગરમી આપવાનું ચાલુ જ રાખો છો. તો હવે શું કરશે? એ પરમાણુ પોતે પોતાની બાહ્યતમ કક્ષકમાંના ઇલેક્ટ્રોન, એવા ગરમી કોને મળશે? ઇલેક્ટ્રોન શાંત ધરામાં બહાર આવી જાય. પરમાણુમાંથી એકવાર ઇલેક્ટ્રોન બહાર આવી ગયો એટલે પરમાણુ ન રહે, એ બને આયન. તો એવા સમયે તમે જે ઉર્જા આપો છો એ ઉર્જાને તમે નામ શું આપશો? જેમ કે પેલા ઘનનું પ્રવાહીમાં રૂપાંતર કરવા માટે તમે નામ આપ્યું શું? ગલન ઉર્જા. પછી તમે પ્રવાહીનું વાયુમાં રૂપાંતર કરવા માટે નામ શું આપ્યું? ઉર્ધ્વપાતિત ઉર્જા. હવે તમે પરમાણુ વાયુ અવસ્થામાં છે અને તમે કન્ટિન્યુ એને ઉર્જા આપો છો, તો હવે શું થાય છે? પરમાણુ બિચારો જાય ક્યાં? હવે ફરતી બાજુ ઇલેક્ટ્રોન દાણા ખણી જાય. હવે પરમાણુમાંથી ઇલેક્ટ્રોન નીકળી ગયો એટલે પરમાણુ ન રહ્યો, શું બની ગયો? આયન. તો એ ઉર્જા શું થશે? આયનીકરણ ઉર્જા. ઉર્જાને કહેવાય એન્થાલ્પી. એને આંતરિક ઉર્જા પણ કહેવાય, મુક્ત ઉર્જા પણ કહેવાય. પણ આંતરિક ઉર્જા, મુક્ત ઉર્જા, એન્થાલ્પી એ બધું આપણે ઉષ્માગતિશાસ્ત્રનો પાઠ જ્યારે આગળ આવશે ત્યારે જોઈશું. અત્યારે આ ઉર્જાનો શબ્દ યાદ રાખો કે એન્થાલ્પી કહેવાય છે. તો મેં વાયુરૂપ અવસ્થામાં જે પરમાણુ હતો એમાંથી મેં ઇલેક્ટ્રોન કાઢ્યો. પરમાણુ ન રહ્યો, ઇલેક્ટ્રોન નીકળી જવાને કારણે આયન બન્યું. તો એ ઉર્જાને હું શું નામ આપીશ? એ ઉર્જા થશે આયનીકરણ એન્થાલ્પી. એ સિચ્યુએશન શું થશે? હું એને પરમાણુ દોરીને કરું છું. ચાલો હવે પરમાણુ પાછું સોડિયમ હતો, સોડિયમનો પરમાણુ ક્રમાંક મેં કર્યો, કેન્દ્ર કરેલું છે. પછી પહેલો શક્તિ સ્તર છે, એની અંદર 2 ઇલેક્ટ્રોન છે, 1s2. પછી બીજો શક્તિ સ્તર છે, બીજા શક્તિ સ્તરની અંદર 1s2 2s2. હવે ત્રીજા શક્તિ સ્તરની અંદર ઇલેક્ટ્રોન નથી. અહીં ઇલેક્ટ્રોન 3s ની અંદર 0 નથી ઇલેક્ટ્રોન. પરિણામે શું થાય કે કેન્દ્રીય વીજભાર વધે છે. જો અહીંયા તો મિસ્ટેક નહીં કરતા. કેન્દ્રીય વીજભાર વધવો એટલે કેન્દ્રમાં જે પણ કોઈ વીજભાર છે એમાં વધારો થવો. તો કેન્દ્રમાં કોણ હોય? તો કે પ્રોટોન હોય. તો એનો મતલબ શું? કે હું પરમાણુમાંથી ઇલેક્ટ્રોન કાઢું છું અને કેન્દ્રમાં પ્રોટોન નાખું છું? નહીં, કેન્દ્રમાં પ્રોટોન નાખતો નથી, પણ બાહ્યતમ કક્ષકના ઇલેક્ટ્રોન નીકળી જવાને કારણે ઇલેક્ટ્રોનની સાપેક્ષે કેન્દ્રમાં ધન વીજભાર પ્રોટોન વધી જાય છે. અને કેન્દ્રનો ધન વીજભાર વધી જાય તો એ કરે શું? કે ઋણ વીજભારને પોતાની તરફ વધારે પ્રબળતાથી આકર્ષે. તેથી કે જેટલા પણ ઇલેક્ટ્રોન પડેલા છે એ ઇલેક્ટ્રોનને કેન્દ્ર વધારે પ્રબળતાથી આકર્ષે. એટલે પરમાણુ શું થાય? સંકોચાય. એટલે કદ થોડું કેવું થાય? નાનું થાય. આમ પરમાણુ જે હતો એ જનક પરમાણુ કહેવાય. અને આ શું બન્યો? ડેલ્ટા IH1. હવે આ વસ્તુ શું છે? આ I છે એ આયોનાઇઝેશન ઉર્જા. એટલે તમે ઉર્જા આપી અને કાઢવા માટે શું કરી? ઉર્જા. એ ઉર્જા ધારો કે 345 કિલો જૂલ પ્રતિ મોલ. 1 મોલ પરમાણુમાંથી ઇલેક્ટ્રોન કાઢવા માટે આપવી પડતી ઉર્જા. પણ ધ્યાન રાખવાના વ્યાખ્યામાં વાયુરૂપ અવસ્થા કરવું જરૂરી છે. જો વાયુરૂપ અવસ્થા તમે ન કર્યું તો તમારી વ્યાખ્યા ખોટી પડે, કારણ કે લોજિકલી શક્ય જ નથી. એટલા માટે વ્યાખ્યા આપણે શું કહેવું પડે? તટસ્થ વાયુરૂપ 1 મોલ પરમાણુમાંથી 1 મોલ ઇલેક્ટ્રોન છૂટો પડે. પછી 1 મોલનો કદાચ સંદર્ભ ન આપો તો તમારે આ એકમ છે, મોલ ન આવે, કિલો જૂલ ખાલી આવશે, તો ખાલી આવી બેસો. તટસ્થ વાયુરૂપ પરમાણુમાંથી ઇલેક્ટ્રોન છૂટો પણ વાયુરૂપ હોવો જોઈએ. ઇલેક્ટ્રોન છૂટો પડવા માટે આપવી પડતી ઉર્જાને કહેવાય આયનીકરણ એન્થાલ્પી. કેમ એને આયનીકરણ એન્થાલ્પી કહ્યું? કારણ કે એમાં તમે શું બનાવી નાખ્યો? આયન બની નાખ્યો. હવે મેં તમને પરમાણુ 2 બતાવેલા છે, એટલા માટે તો જો લખું છું રાસાયણિક સમીકરણ ત્યારે મારે હોવું શું જોઈએ? વાયુરૂપ અવસ્થા હોવી જોઈએ. હવે હું બનાવું છું શું? સોડિયમ. એ પણ વાયુરૂપ અવસ્થામાં છે, પણ શું બની ગયો? પ્લસ. હવે પ્લસ કઈ રીતે બન્યો છો? ઇલેક્ટ્રોન નીકળી ગયો.
હવે આનું કદ કેટલું, આનું કદ કેટલું, બંનેના કદ માટે જોવાનું છે. પ્રેક્ટિકલી આનું કદ છે 95 પિકોમીટર છે. કોનું? આ તમે જે મળ્યું છે એનું કદ 95 પિકોમીટર છે. જ્યારે મૂળ સોડિયમ હતો એનું કદ છે 186 કે 185 જેવું છે, મને એક્ઝેક્ટ યાદ નથી, 185 186 પિકોમીટર. એનો મતલબ મારે ખાલી તમને જજમેન્ટ એ અપાવવું છે કે પરમાણુ એટલે કે મૂળ પરમાણુ એટલે કે જનક પરમાણુનું જે કદ હતું એના કરતા એમાંથી બનેલા આયનનું કદ શું થયું? ઘટ્યું. કેમ ઘટ્યું? કારણ કે વિજ્ઞાન તમને એટલું સમજાવે, કેન્દ્રીય ધન વીજભાર વધવાને કારણે. તો એ મીનિંગ એ ન થાય કે મિસ્ટેક એ ન થાય કે પરમાણુમાંથી ઇલેક્ટ્રોન નીકળે છે, નહીં કે અંદર પ્રોટોન ઉમેરાય છે. કારણ કે તમે મીનિંગ એવો કરવા નહીં બેસી જાઓ કે કેન્દ્રીય વીજભાર વધે છે એનો મતલબ કે હું કેન્દ્રમાં પ્રોટોન નાખતો નથી, ઇલેક્ટ્રોન નીકળી જવાને કારણે પ્રોટોન વધી જાય છે. જો ધારો કે સોડિયમની અંદર હું પ્રોટોન કહું, પ્રોટોન અને ઇલેક્ટ્રોન આ બંનેને મેં ભાગ કર્યા, તો આમાં પ્રોટોન કેટલા હશે? ધન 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 કેટલા હશે? 11 પ્રોટોન હશે. ઓકે, તો પછી ઋણ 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 એ કેટલા હશે? 11 ઇલેક્ટ્રોન હશે. કેમાં? સોડિયમ પરમાણુમાં પ્રોટોન કેટલા? 11 અને ઇલેક્ટ્રોન પણ કેટલા? એટલે બંને આ પ્રોટોન તમારા 11 છે અને ઇલેક્ટ્રોન પણ કેવા છે? 11 છે. હવે ઇલેક્ટ્રોન તમારો નીકળી ગયો, ઇલેક્ટ્રોન નીકળે, બેનું કેવું છે? બેલેન્સિંગ છે. ઓકે, પ્રોટોન અને ઇલેક્ટ્રોન બંનેનું બેલેન્સિંગ છે. હવે તમારો ઇલેક્ટ્રોન નીકળી ગયો તો આટલા ભાગની અંદર આટલો પોર્શન એક પ્રોટોનનો છે એ ભાર તો તમારા પરમાણુમાં બતાવવાનો કે નહીં? ફરીથી પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી છે? સરખી. હવે ઇલેક્ટ્રોન હું કાઢી નાખું છું, કાઢી નાખ્યું તો 10 ઇલેક્ટ્રોન રહ્યા, તો 10 ઇલેક્ટ્રોનને 10 પ્રોટોન બેલેન્સિંગ કરી શકે. ધન અને ઋણ એકબીજાનું બેલેન્સિંગ થતા તટસ્થ થાય છે એટલે ચાર્જ તમારો 0 થઈ જાય. પરંતુ ઇલેક્ટ્રોનની સાપેક્ષે એક પ્રોટોન વધારે છે એનું શું? એટલા માટે તો એ પરમાણુની ઉપર આ જે ભાર છે દર્શાવવામાં આવે એટલે આપણે શું કરીએ છીએ? પ્લસ. એટલે આની ઉપર આખો આ જે બૈલો છે એની પર શું આવશે? પ્લસ આવશે. એટલા માટે તો સોડિયમની ઉપર શું મેં કર્યું? પ્લસ કર્યું. તેથી થયું શું? થયું એ કે ઇલેક્ટ્રોનની સાપેક્ષે પ્રોટોનની સંખ્યા, જો શબ્દ હું વાપરું છું, તમારો એક પ્રોટોન કેવો હતો? વધારો હતો. ઇલેક્ટ્રોન કેટલા હતા? 10 હતા. ઇલેક્ટ્રોન 10 છે, પ્રોટોન 11 છે. ઇલેક્ટ્રોનની સાપેક્ષે પ્રોટોનની સંખ્યા વધી છે એટલા માટે હું શબ્દ વાપરું છું કેન્દ્રીય વીજભાર વધવાને કારણે. તો કેન્દ્રીય વીજભાર વધ્યો તો શું કરે? 11 પ્રોટોન છે એ 10 ઇલેક્ટ્રોનને પોતાના તરફ પ્રબળતાથી ખેંચે અને પરમાણુ સંકોચાય. એટલે આયન જે બનેલો છે જનક તત્વોમાંથી, જનક પરમાણુમાંથી જે આયન બનેલો તેનું કદ શું થાય? ઘટે. આમ ઓલવેઝ પરમાણુના કેન્દ્રીય ધન વીજભારમાં વધારો થવાને કારણે હંમેશા પરમાણુનું કદ, એટલે પરમાણુનું કદ છે એટલે પરમાણુમાંથી જે બનેલો આયન છે, જનક પરમાણુમાંથી બનેલો આયન છે, એ આયનનું કદ હંમેશા ધનાયનનું કદ નાનું હોય. કોની સાપેક્ષે? મૂળ જનક પરમાણુની સાપેક્ષે. હવે મેં આ તમે કાઢ્યું અને આ એન્થાલ્પી છે, આને શું કહેવાય? તો કે પ્રથમ આયનીકરણ એન્થાલ્પી. કેમ પ્રથમ આયનીકરણ એન્થાલ્પી? એટલા માટે કે એક ઇલેક્ટ્રોન કાઢ્યો એટલે પ્રથમ આયનીકરણ એન્થાલ્પી. હજી મારે પાછી બીજો કાઢવો છે તો એને કહેવાય દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી. પણ દ્વિતીય આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય પ્રથમ આયનીકરણ એન્થાલ્પીના મૂલ્ય કરતા વધારે હશે. કેમ? તો કે પેલા કેન્દ્ર સાથે જે છેલ્લો ઇલેક્ટ્રોન આકર્ષાયેલો હતો એના કરતા કેન્દ્રમાં એક તો કદ નાનું થયું છે, છેલ્લો ઇલેક્ટ્રોન જે આકર્ષાય છે એ આકર્ષણ વધારે છે અને એને કાઢવા માટે મારે 345 કરતા વધારે 570 એથી પણ આપવી પડે, 700 પણ આપવી પડે. એનો મતલબ કે દ્વિતીય આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય હંમેશા પ્રથમ આયનીકરણ એન્થાલ્પીના મૂલ્ય કરતા વધારે હોય. તો આમાંથી જે મારે પેલા નીકળેલી પર કાઢવો હોય તો શું થાય? Na+2 ગેસિયસ પ્લસ ઇલેક્ટ્રોન નીકળી ગયો, I+ ઇલેક્ટ્રોન આવે ને. તો આ વખતે શું થાય? ડેલ્ટા IH ની બાજુમાં શું કહ્યું છે? કદાચ 700 કિલો પણ જૂલ હોય. હજી આમાંથી પાછો ઇલેક્ટ્રોન મારે કાઢવો હોય તો ડેલ્ટા IH3 થશે. હવે તો એના કરતા પણ વધારે ઇલેક્ટ્રોન કાઢવા માટે નીકળી જાય, શક્તિ જોઈએ. તો આમ હંમેશા ડેલ્ટા IH1 કરતા મોટો પણ ડેલ્ટા IH2 એના કરતા મોટો ડેલ્ટા IH3. ઓલરેડી આની પહેલા આગળ લેક્ચર અંદર આ વસ્તુ આપણે કહી દીધી છે એટલે આપણે એ અંગે વધારે ડિસ્કશન ન કરતા આપણે આગળ જઈએ કે ભાઈ પરમાણુમાંથી જનક પરમાણુ બન્યો છે, એનું કદ નાનું છે. આ અમુક સમૂહની અંદર હવે જોઈએ આપણે કે સમૂહમાં ઉપરથી નીચે જતા શું થાય? આયનીકરણ એન્થાલ્પીના મૂલ્યમાં શું થાય છે? આયનીકરણ એન્થાલ્પી તો નાનો પરમાણુ પહેલા લિથિયમ કરું છું, એના પછી મોટો કરું છું સોડિયમ, એના પછી પોટેશિયમ, આ પોટેશિયમ અને પછી રૂબિડિયમ. દરેકની અંદર અહીંયા ત્રીજા આવર્તનું હોવાને કારણે આ ચોથા આવર્તનું પણ આ પાંચમા આવર્તન, અહીંયા 3s ની અંદર એક ઇલેક્ટ્રોન છે, 4s ની અંદર એક ઇલેક્ટ્રોન છે, 5s ની અંદર એક ઇલેક્ટ્રોન છે.
હવે આને મારે કાઢવો છે. જો બે પરમાણુ છે, આને કાઢવો છે, આને પણ કાઢવો છે, આને પણ કાઢવો છે. એટલે હું જોરથી ઉર્જા આપીશ અને ઇલેક્ટ્રોન નીકળી જશે. આને પણ ઉર્જા આપું અને ઇલેક્ટ્રોન આપી, આને પણ ઉર્જા આપું, ઇલેક્ટ્રોન નીકળી. પરંતુ ઇલેક્ટ્રોન કાઢવાથી આનું રૂપાંતર શું થશે? આ લિથિયમ છે તો આ લિથિયમ પ્લસ બનશે, આ સોડિયમ છે તો આ સોડિયમ પ્લસ બનશે. એવી રીતે આ પોટેશિયમ છે તો આ પોટેશિયમ પ્લસ બનશે. બધા જ વાયુરૂપ અવસ્થામાં હોવા જરૂરી છે. વાયુરૂપ અવસ્થામાં લિથિયમ, અહીંયા પણ વાયુરૂપ અવસ્થામાં, અહીંયા પણ વાયુરૂપ. ઓકે, ક્લિયર થઈ ગયું. પણ એ ઇલેક્ટ્રોન માટે આપવી પડતી ઉર્જા જેને કહીએ ડેલ્ટા IH1, આની અંદર પણ ડેલ્ટા IH1, આની અંદર પણ ડેલ્ટા IH1 બરાબર. આને તમે જોશો તો ધારો કે આ તમારું 500 કિલો જૂલ હોય તો આ 400 થઈ જશે, આ 320 થઈ જશે. એનો મતલબ કે નીચે આવો એમ આયનીકરણ એન્થાલ્પીના મૂલ્યમાં ઘટાડો થશે. હવે આવું કેમ? આવું એટલા માટે જો સમજો કે પરમાણુ અહીંયા ત્રીજા શક્તિ સ્તરમાં, પરમાણુમાં ઇલેક્ટ્રોન ત્રીજા શક્તિ સ્તરમાં છે, અહીંયા ચોથા શક્તિ સ્તરમાં છે, અહીંયા પાંચમા શક્તિ સ્તરમાં છે, પછી છઠ્ઠા શક્તિ સ્તરમાં આવશે, પછી સાતમા શક્તિ સ્તરમાં આવશે. તો કેન્દ્રથી ઇલેક્ટ્રોનનું અંતર વધે છે. કેન્દ્રથી ઇલેક્ટ્રોનનું અંતર વધે છે, કાઢવા છે બધાને ઇલેક્ટ્રોન વધે છે. એટલા માટે તમે ઇલેક્ટ્રોન આને કાઢવા માટે જોરથી ઉર્જા પડે. અહીં નીચેમાં ખાલી આમ કરો એટલે સીધો જ ઇલેક્ટ્રોન નીકળી જાય. એનો અર્થ એવો કે ઉપરથી નીચે આવતા સમૂહમાં, ઉપરથી નીચે આવતા આયનીકરણ એન્થાલ્પીના મૂલ્યમાં ઘટાડો થાય છે. એનું રીઝન એક તો પેલું એ કે પરમાણુના કેન્દ્રથી ઇલેક્ટ્રોનનું અંતર સમૂહમાં નીચે આવતા વધતું જાય છે. બીજું, શિલ્ડિંગ અસર. શિલ્ડિંગ અસર એટલે શું છે? શિલ્ડિંગ અસર એટલે આ ઇલેક્ટ્રોન ભરાયેલો છે, આમાં ઇલેક્ટ્રોન કે જેની પર ઊભા છે, અહીંયા કેન્દ્રમાં ધન ભાર છે, વચ્ચેના ભાગની અંદર જો આ લેયર જોવા મળે છે, આ લેયર, લેયર એટલે કોણ છે? કક્ષા છે. કક્ષાની અંદર કોણ હોય? કક્ષક હોય. કક્ષકમાં કોણ હોય? ઇલેક્ટ્રોન હોય. આ ઇલેક્ટ્રોન બધા જ ભેગા થઈ અને સંયોજકતા ઇલેક્ટ્રોનના કેન્દ્ર વચ્ચે એક પ્રકારનો સ્ક્રીન રચે, એક પ્રકારનો સ્ક્રીન રચે. એને પ્રોપોર્શનમાં જોઈએ તો શું સમજો? ચાલો ધારો કે હું આ પરમાણુનું કેન્દ્ર છે, ધન ભાર છે, ઇલેક્ટ્રોન મારો અહીંયા છે, બે વચ્ચે આકર્ષણ થાય છે. હવે એક વિદ્યાર્થી વચ્ચે આવી અને એક સિમ્પલ કાગળ આછો રાખે તો આકર્ષણના મૂલ્યમાં શું થાય? ઘટાડો થાય. પછી બીજો વિદ્યાર્થી આવીને પૂઠું રાખે તો આકર્ષણના મૂલ્યમાં ઓર ઘટાડો થાય. ત્રીજો વિદ્યાર્થી આવીને મોટું કપડું રાખે તો ઓર ઘટાડો થાય. ચોથો વિદ્યાર્થી આવીને ગોદડું રાખે તો ઓર ઘટાડો થાય. પાંચમો વિદ્યાર્થી ગાડલું રાખે તો ઓર ઘટાડો થાય. એનો મતલબ કે વચ્ચે તમારી જે સ્ક્રીન થાય છે, કોને કારણે થાય છે? તો સંયોજકતા ઇલેક્ટ્રોનના કેન્દ્ર વચ્ચે રહેલી કક્ષાઓમાં આવેલી કક્ષકમાં ઇલેક્ટ્રોન એકબીજા સાથે જોડે અને એક પ્રકારનું શું બધા જોડે એટલે કે એ વચ્ચે શું કરે છે? એ બેની વચ્ચે આકર્ષણમાં શું થાય? ઘટાડો. તો આમ જેમ અહીંયા વધારે પ્રકારમાં ઇલેક્ટ્રોન હોય એટલે કે કક્ષા વધારે હોય, કક્ષા વધારે હોય એટલે કક્ષક વધારે હોવાની જ. તો એ બે એ કક્ષકોમાંના ઇલેક્ટ્રોન આના વચ્ચે પડદો રચે છે. પડદો એને કહેવાય સ્ક્રીન. તો એ પડદાને કારણે આ બે વચ્ચે આકર્ષણ શું થાય? ઘટે. એ અસરને સ્ક્રીનિંગ અસર અથવા શિલ્ડિંગ અસર કહેવાય. તો જુઓ અહીંયા એક છે અને પરમાણુ કેન્દ્ર, તો એની અંદર એક થી બે જ કદાચ લેયર છે. અહીં નીચે જાવ તો લેયર તમારે વધતા જાય છે, કક્ષા ક્રમાંક વધતો જાય છે. અહીંયા પછી વધારે કક્ષા ક્રમાંક આવે છે. તેથી કરીને નીચે જાઓ એમ આ તમારો પડ છે ને વધુ ને વધુ જાડું બનતું જાય છે. તેથી કરી પણ બીજું પરિબળ આ પણ કહી શકાય કે લિથિયમ થી સીઝિયમ તરફ જાવ એમ સ્ક્રીનિંગ અસરમાં વધારો થતો હોવાને કારણે પરમાણુનું કેન્દ્ર અને સંયોજકતા ઇલેક્ટ્રોન વચ્ચેનું આકર્ષણ ઘટાડે છે. પરમાણુ કદ તો વધારે થાય છે, પરમાણુનું કદ વધારે થાય છે, સાથે સાથે વચ્ચેના ભાગની અંદર ઇલેક્ટ્રોન ભરાયેલી કક્ષા ક્રમાંક વધતો જાય છે. એટલે સ્ક્રીનિંગ અસર કે શિલ્ડિંગ અસર વધે છે. શિલ્ડિંગ અસર શું કરે? કેન્દ્ર અને સંયોજકતા ઇલેક્ટ્રોન વચ્ચે આકર્ષણની માત્રામાં ઘટાડો કરે છે. બે પરિબળ થયા, કદે વધે છે, શિલ્ડિંગ અસર અથવા તો સ્ક્રીનિંગ અસરમાં પણ વધારો થાય છે. તેથી કરીને સમૂહમાં ઉપરથી નીચે આવતા આયનીકરણ એન્થાલ્પીમાં ઘટાડો થાય છે. એટલે કે જલ્દીથી ઇલેક્ટ્રોનને કાઢી શકવાળું કોઈ તો કોણ? આની પહેલા વિડિયો લેક્ચરમાં જોયું હતું. કોણ જલ્દી કાઢી શકશે? આ કાઢી શકશે. અને બધાને ઇલેક્ટ્રોન કાઢવા છે નિષ્ક્રિય અવસ્થા પ્રાપ્ત કરવા માટે. તેથી કરીને જો ઇલેક્ટ્રોન કદાચ Cl જેવો પરમાણુ આવ્યો અને ઇલેક્ટ્રોન જોઈતો હોય જલ્દી કોણ આપી શકશે? પ્રક્રિયા કોણ જલ્દી કરશે? સીઝિયમ જલ્દી કરશે. તેથી કરીને રાસાયણિક ક્રિયાશીલતાની દ્રષ્ટિએ સમૂહમાં ઉપરથી નીચે જાઓ એમ વધુ ક્રિયાશીલ કોણ હોય? લિથિયમ હોય કે નીચે તરફ જતા સીઝિયમ હોય? સીઝિયમ હોય. એટલે તો આપણે પાઠમાં આગળ કહ્યું હતું કે સમૂહમાં ઉપરથી નીચે જતા તત્વોની રાસાયણિક ક્રિયાશીલતામાં વધારો થાય છે. હવે એની રાસાયણિક ક્રિયાશીલતા શું છે? એની રાસાયણિક ક્રિયાશીલતા ઇલેક્ટ્રોન ગુમાવવાની છે.
હવે એ જ વસ્તુ તમે આને તમે હેલોજન કલ્પી લો તો હેલોજનને ઇલેક્ટ્રોન લેવાની કૃતિ છે, તો એ લેવા માટે કદ નાનું હોવું જોઈએ, તો કેન્દ્રનો ધન વિદ્યુતભાર બહારના ઇલેક્ટ્રોન ઉપર ઝડપથી આકર્ષણ કરી શકે. આ કદ મોટું હોય તો શું થાય, જલ્દી ઇલેક્ટ્રોન ન લઈ શકે, એટલા માટે તો એને લેવાની વૃત્તિ છે. કોની? હેલોજનની. તેથી સમૂહમાં ઉપરથી નીચે હેલોજનમાં જાવ ત્યારે શું થાય, લેવાની વૃત્તિ ઘટે, એટલે રાસાયણિક ક્રિયાશીલતા ઘટે છે. ઓકે, હવે આ વસ્તુ આખી થઈ ગઈ. આપણે પ્રથમ આયનીકરણ, દ્વિતીય આયનીકરણ, તૃતીય આયનીકરણ, એન્થાલ્પી આપવા થઈ ગયું. હવે એના પછી આગળ આવર્તમાં જઈએ. આ સમૂહમાં કર્યું, એના પછી આવર્તમાં જઈએ અને પછી એક પ્રશ્ન લઈએ. ચાલો આની ઉપરથી પાછો એક આલેખ આવી શકે. હા, આલેખ શું આવી શકે, તો આવી રીતે આમ આયનીકરણ એન્થાલ્પી અને પરમાણુ ક્રમાંક આવે છે. લિથિયમ, પછી આવે લિથિયમ, સોડિયમ, પોટેશિયમ. તો આયનીકરણ એન્થાલ્પી શું થાય, અહીંથી આમ કરો તો લિથિયમ, સોડિયમ, પોટેશિયમ. આયનીકરણ એન્થાલ્પી એટલે લિથિયમ, સોડિયમ, પોટેશિયમ, રૂબિન. આ આયનીકરણ એન્થાલ્પી. અચ્છા, એ નહીં થાય, વધશે ને ઘટશે, આમ આવશે, આ રીતે આમ આવશે. લિથિયમ, સોડિયમ, પોટેશિયમ, રૂબિન. આ શું થયું, નીચે તરફ આવે છે. શું બતાવે છે, આયનીકરણ એન્થાલ્પીના મૂલ્યમાં ઘટાડો થાય છે. સમૂહમાં ઉપરથી જતા આયનીકરણ એન્થાલ્પી પરમાણુ ક્રમાંક વધતો જાય છે. 3 પછી 11 પછી 19 પરમાણુ ક્રમાંક વધતો જાય છે. જો પરમાણુ ક્રમાંક વધે છે, આયનીકરણ એન્થાલ્પી આટલી હતી. પરમાણુ ક્રમાંક વધ્યો તો આયનીકરણ એન્થાલ્પી ઘટી, પાછો વધ્યો તો પાછી ઘટી. આમ આયનીકરણ એન્થાલ્પીના મૂલ્યમાં આ સમૂહમાં ઉપર નીચે જતા આયનીકરણ એન્થાલ્પીના મૂલ્યમાં ઘટાડો થાય. હવે એના પછી આવર્તમાં જોઈએ. ચાલો આવર્તની અંદર શું થાય છે, આવર્તની અંદર આવી રીતે આમ કરીએ, આવી રીતે આમ આવર્ત કરીએ. આવર્ત દાખલો તરીકે લઉં છું, બેરિલિયમ, પછી બોરોન, પછી કાર્બન, પછી નાઇટ્રોજન, પછી ઓક્સિજન, પછી ફ્લોરિન. હવે નહીં લખતો, ચાલો આટલા તત્વો થયા. આ બીજી આગળ જઈએ ત્યારે બેરિલિયમ ઇલેક્ટ્રોન કાર્ડ લખીએ. આ બેરિલિયમ 1s2 2s2, આમાં 1s2 2s2 2p1, 1s2 2s બેરિલિયમ બોરોન 2p1, પછી 1s2 2s2 2p2, પછી 2p3. આ તો ફિક્સ આવશે ને, 2p4 2p5 અને આર્ગોન એટલે 2p6. અહીં આર્ગોન આવી જશે. હવે જો આમાંથી ઇલેક્ટ્રોન કાઢવા માટે આવર્તમાં અહીંયા જે બીજો કેન્દ્રથી કયા શક્તિ સ્તરમાં ઇલેક્ટ્રોન છે, પહેલો આ n બરાબર 1 અને n બરાબર 2, બીજા શક્તિ સ્તરમાં ઇલેક્ટ્રોન અહીંયા પડેલો છે. તો આની અંદર પણ કેવું છે, n બરાબર 1 n બરાબર 2, એમાં બીજા પડેલો છે ઇલેક્ટ્રોન, અહીંયા પડેલો છે, અહીંયા પણ ઇલેક્ટ્રોન બીજામાં પડેલો છે, અહીંયા પણ ક્યાં પડેલો છે, બીજામાં પડેલો છે, અહીં બીજામાં છે, અહીંયા પણ ઇલેક્ટ્રોન ક્યાં છે, બીજામાં છે, અહીંયા ઇલેક્ટ્રોન પણ ક્યાં છે, બીજા, બધામાં બીજામાં જ છે. તો કક્ષક જુદી હોય છે. એસ કક્ષક, એસ વિભાગના હોવાને કારણે આની અંદર બધા આમાં કેમાં છે, એસ કક્ષકમાં. લિથિયમ અને બેરિલિયમમાં કેમાં, એસ કક્ષકમાં. આ બધામાં પી વિભાગ હોવાને કારણે ઇલેક્ટ્રોન ક્યાં પડેલો છે, પી કક્ષકમાં. હવે ઇલેક્ટ્રોન કાઢવો. ચાલો તો આનો કાઢો તો બીજા શક્તિ સ્તરમાં કાઢવો છે. પછી આ બાજુ આવું છું, કદમાં શું થાય છે, ઘટાડો. તો આને હું કાઢું તો હવે આના કરતા એમાં ઉર્જા વધારે મારે આપવી પડે. એના પછી અહીંયા આવું તો એના કરતા પણ કદ ઘટે છે, બીજા શક્તિ સ્તરમાં જ છે. એટલે ઇલેક્ટ્રોનનું કેન્દ્ર પ્રત્યે આકર્ષણ શું થાય, કદ ઘટતું હોવાને કારણે શું થાય, કદ ઘટતું હોવાને કારણે આકર્ષણ શું થાય, વધતું જાય. તેથી કરીને આ ઇલેક્ટ્રોનને કાઢવા માટે બધાની અંદર ડેલ્ટા IH1, ધારો કે આનો 500 કિલો જૂલ હોય તો આના માટે પણ 400 કિલો જૂલ થઈ જશે, આને 250 થઈ જશે, આને 180 થઈ જશે, આને 120 થઈ જશે. આમ તમારે પરમાણુ કદ આવર્તમાં ડાબીથી જમણી તરફ જતા પરમાણુ કદ ઘટે છે, જેથી કરીને સંયુક્ત ઇલેક્ટ્રોનનું કેન્દ્ર પ્રત્યે આકર્ષણ વધે છે. તેથી આ ઇલેક્ટ્રોનને કાઢવા માટે આપવી પડતી ઉર્જાનું મૂલ્ય વધે છે, એટલે કે આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય વધે છે. બીજું શિલ્ડિંગ અસરની વાત કરીએ તો શિલ્ડિંગ અસરમાં તો બીજો શક્તિ સ્તર છે, તેથી કરીને શિલ્ડિંગ અસરની અંદર એટલો બધો વધારો જોવા મળતો નથી જેટલો સમૂહમાં જોવા મળતો હતો. તેથી કરીને કદાચ જો આનો આલેખ આવે, પાછો આલેખ દોરીએ તો આયનીકરણ એન્થાલ્પી વિરુદ્ધ પરમાણુ ક્રમાંક. તો બેરિલિયમ થી આર્ગોન તરફ એટલે કે ક્લોરીન તરફ જતા આયનીકરણ એન્થાલ્પીમાં શું થાય છે, વધારો. તો બેરિલિયમ નીચે હોય, બેરિલિયમ બોરોન આવી રીતે આયનીકરણ, બેરિલિયમ છે, પછી બોરોન, કાર્બન, નાઇટ્રોજન, ઓક્સિજન, ક્લોરીન અને નિયોન, આયનીકરણ અંતર શું થાય, વધારો થતો જાય છે. તો આ એનો આલેખ થઈ ગયો. હવે એક વસ્તુ કે પરમાણુ અને એના આયન, પરમાણુ એટલે કે જનક પરમાણુ અને એના આયન બંને વચ્ચે હંમેશા કદમાં ફરક હોય. હું 4 તમને તત્વો આપું, મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ, મેગ્નેશિયમ +2 અને L+3. આ બધાનો ક્રમ આ A B C અને D માં એક પણ નહીં, આવી રીતે કદાચ કે આપણને. તો
તો આવું પૂછે કે મેગ્નેશિયમ +2 સાચું શું છે એલ્યુમિનિયમ +3 મેગ્નેશિયમ અને એલ્યુમિનિયમ પછી આવે એલ્યુમિનિયમ +3 મેગ્નેશિયમ +2 મેગ્નેશિયમ અને એલ્યુમિનિયમ પછી આવી રીતે ચાર વસ્તુ કોઈ પણ વસ્તુનો ચાર આપી શકે છે Al +3 Mg +2 બે ચાર પછી Al ચલો ચેન્જ કરવાના Al અને Mg અને આને એક પણ નહીં કરી નાખીએ તો આમાં સાચું શું પરમાણુ કદની સાપેક્ષે સાચું શું આવો તમને નીટ કે જેડબલ્યુ ની અંદર કે ગુજકેટમાં ગમે ત્યાં ત્રણ જગ્યાએ પ્રશ્ન પૂછી શકે જનરલી નીટ ની અંદર આવું આવી શકે ચલો તો પેલા આ બેને જુઓ આ બે જુઓ સમૂહમાં આવર્તમાં મેગ્નેશિયમ કેટલો છે 12 છે પરમાણુ ક્રમાંક 12 એલ્યુમિનિયમ નો કેટલો 13 આ એલ્યુમિનિયમ આ મેગ્નેશિયમ આ એલ્યુમિનિયમ એનો મતલબ એલ્યુમિનિયમ મોટો છે કોના કરતા મેગ્નેશિયમ મોટો છે કોના કરતા એલ્યુમિનિયમ કરતા તો મેગ્નેશિયમ મોટો કોના કરતા એલ્યુમિનિયમ કરતા ઓકે હવે મેગ્નેશિયમ માંથી મેગ્નેશિયમ +2 બને અને એલ્યુમિનિયમ થી એલ્યુમિનિયમ +3 બને જનક પરમાણુ કરતા એનો આયન હંમેશા નાનો હોય જનક પરમાણુ કરતા આયન નાનો હોય જોઈએ આની અંદર ઇલેક્ટ્રોન કેટલા તો મેગ્નેશિયમના ટોટલ ઇલેક્ટ્રોન કેટલા 12 એમાંથી 2 નીકળી ગયા એટલે -2 ઇલેક્ટ્રોન કરો તો 10 ઇલેક્ટ્રોન Mg+2 માં છે એવી રીતે એલ્યુમિનિયમના ટોટલ ઇલેક્ટ્રોન કેટલા 13 એમાં 3 નીકળી ગયા છે અને -3 ઇલેક્ટ્રોન કરો તો આની અંદર પણ ઇલેક્ટ્રોન કેટલા છે 10 હવે આ એલ્યુમિનિયમ પ્લસમાં પણ 10 ઇલેક્ટ્રોન છે અને મેગ્નેશિયમ પ્લસમાં પણ +2માં પણ 10 ઇલેક્ટ્રોન છે 10 ઇલેક્ટ્રોનની સાપેક્ષે કેન્દ્રીય વીજભાર આની અંદર 12 છે એટલે કેન્દ્રમાં પ્રોટોનની સંખ્યા કેટલી હશે 12 પ્રોટોન હશે એવી રીતે આની અંદર 10 ઇલેક્ટ્રોનની સાપેક્ષે એના કેન્દ્રની અંદર પ્રોટોનની સંખ્યા કેટલી હશે 13 પ્રોટોન હશે આમ બંનેની કમ્પેરિઝન કરીએ તો કેન્દ્રીય વીજભાર એલ્યુમિનિયમમાં વધારે છે તેથી કરીને એલ્યુમિનિયમ +3 એ કોના કરતા નાનો હશે Mg+2 અને કેન્દ્રીય વીજભાર વધે તો જનક પરમાણુ કરતા તો હંમેશા એ નાના જ હોય તેથી કરીને આ આવે શું તો એલ્યુમિનિયમ +3 સૌથી નાનો એના કરતા મેગ્નેશિયમ +2 આ આપણો જવાબ થાય ઓકે હવે બીજી વસ્તુ વધારાની આ કમ્પ્લીટ ક્લિયર થઈ ગયા પછી હવે એક આવર્તની અંદર જે અપવાદરૂપ ઘટના છે એ હું તમને બતાવું અપવાદરૂપ ઘટના આવર્તમાં શું છે આવર્તની અંદર અપવાદરૂપ ઘટના જેમ કે આયનીકરણ એન્થાલ્પીના મૂલ્યને પરમાણુ ક્રમાંક અને અહીંયા છે આયનીકરણ એન્થાલ્પી આનું આવર્તમાં લઉં છું આવર્તમાં લઈએ તો આ આયનીકરણ એન્થાલ્પીનો ક્રમ જો નક્કી કરવો હોય આયનીકરણ એન્થાલ્પી અને પરમાણુ ક્રમાંક તો પહેલા લિથિયમ થી લઉં છું કારણ કે આ કેમાં છે આવર્તમાં લેવાનો છે તો પેલો અહીંયા ધારો કે આ લિથિયમ એટલે કે પરમાણુ 3 4 5 6 7 8 9 આવી રીતે પરમાણુ ક્રમાંક છે આયનીકરણ એન્થાલ્પી કિલોજૂલ પ્રતિ મોલ ઓકે તો 3 છે એના કરતા બેરિલિયમ છે એના કરતા લિથિયમ કરતા બેરિલિયમ વધારે થશે એના પછી અહીંયા લિથિયમ કર્યું અહીંયા બેરિલિયમ હવે જોજો બોરોન ની છે ને આમ આવે છે બોરોન એના પછી કાર્બન ની પાછી આમ જાય કાર્બન એના પછી પાછી નાઇટ્રોજન છે એ વધે છે પછી પાછી ઓક્સિજન છે ને એ ઘટે છે એના પછી ફ્લોરિન પાછી વધે છે તો કન્ફ્યુઝન એ છે કે બધા પરમાણુને ઉતરું તો લિથિયમ પહેલા મોટો લખો લિથિયમ પછી બેરિલિયમ પછી બોરોન પછી કાર્બન પછી નાઇટ્રોજન પછી ઓક્સિજન અને પછી એનો કારણ કે આપણે તો ખબર છે કે હંમેશા કદ તો આ રીતનું હોય છે આ છે લિથિયમ પછી બેરિલિયમ બોરોન કાર્બન નાઇટ્રોજન ઓક્સિજન ફ્લોરિન તો લિથિયમના ઇલેક્ટ્રોન બધા લિથિયમ તે બધા કેટલા શક્તિસમ જે શક્તિસમ છે બીજા આવર્તન બીજા તો આને કાઢવા માટે આપવી પડતી આને કાઢવા માટે બધાને કાઢવા માટે આપવી પડતી આ શક્તિને હું શું નામ આપું છું ΔIH1 પ્રથમ આયનીકરણ આ બધા પૈકી કાઢવા છે તો પ્રથમ આયનીકરણ એન્થાલ્પી પરમાણુ ક્રમાંક વિરુદ્ધ પ્રથમ આયનીકરણ એન્થાલ્પીનો આલેખ છે તો એની અંદર લિથિયમ થી બેરિલિયમ તરફ જતા વધે છે તો લિથિયમ થી બેરિલિયમ આના કરતા ઘટ્યું તો આના કરતા અહીં ઇલેક્ટ્રોન કાઢવા માટે આપી પડતી ઊર્જાનું મૂલ્ય વધારે હશે તો સીધી વાત છે વધ્યું પણ બેરિલિયમ થી બોરોન તરફ જતા ઘટે છે કેમ ઘટવું ન જોઈએ એવી રીતે અહીંયા નાઇટ્રોજન છે ઓક્સિજન છે તો નાઇટ્રોજન થી ઓક્સિજન તરફ જતા એમાં પણ ઘટે છે આ ઘટ્યું કેમ આ વસ્તુ જોવાની છે જુઓ
પરમાણુમાં ઇલેક્ટ્રોન, પરમાણુની બધી જ પરિસ્થિતિ જો યોગ્ય હોય તો ઇલેક્ટ્રોન ક્યાં ભરાવાના? S P D F G, G સુધી આવે, F સુધી આવે છે. તો બધી જ પરિસ્થિતિ જો યોગ્ય હોય તો S કક્ષક કે જે ગોળાકાર છે, એક S કક્ષકના ઇલેક્ટ્રોનનું કેન્દ્ર પ્રત્યેનું આકર્ષણ ખૂબ જ પ્રભાવી હોય. એના કરતા જો ઇલેક્ટ્રોન S શક્તિ સ્તરમાં હોય કે બીજા શક્તિ સ્તરમાં હોય પણ P કક્ષકમાં ઇલેક્ટ્રોન હોય ત્યારે એનું કેન્દ્ર પ્રત્યેનું આકર્ષણ ઓછું હોય. એના પછી જો P ની જગ્યાએ D કક્ષકમાં હોય તો એના ઇલેક્ટ્રોનનું કેન્દ્ર પ્રત્યેનું આકર્ષણ એના કરતા પણ ઓછું હોય, F માં એના કરતા ઓછું હોય. આમ જો ફરીથી શબ્દ વાપરું છું, બધી જ પરિસ્થિતિ યોગ્ય હોય તો કેન્દ્રનું કક્ષકમાંના ઇલેક્ટ્રોન પ્રત્યેનું આકર્ષણનો ક્રમ જણાવો એમ કહીએ તો S ની અંદર આકર્ષણનો ક્રમ S ની અંદર સૌથી વધારે આકર્ષણ, કેન્દ્રનું આકર્ષણ S કક્ષકમાંના ઇલેક્ટ્રોન પ્રત્યે સૌથી વધારે હોય. એના કરતા ઓછું P, એના કરતા ઓછું D અને એના કરતા ઓછું F. એક વસ્તુ આ જોઈ લો. ઓકે, હવે આના ઉપર આપણને સોલ્યુશન આવી જશે. જુઓ, બોરોનની બેરિલિયમની ઇલેક્ટ્રોન લખું છું. બેરિલિયમ 4 છે, 1s2 2s2. બોરોનની ઇલેક્ટ્રોન લખે 5 છે, 1s2 2s2 2p1 છે. તો બેરિલિયમમાં પણ બીજા શક્તિ સ્તરની અંદર ઇલેક્ટ્રોન છે અને બોરોનમાં પણ બીજા શક્તિ સ્તર, p કક્ષક છે. બે શક્તિ સ્તર તો બે જ છે ને, બંનેનો n બરાબર 2. પરંતુ બેરિલિયમની અંદર ઇલેક્ટ્રોન તમે જે કાઢવા જઈ રહ્યા છો એ કઈ કક્ષકમાં છે? S કક્ષકમાં. જ્યારે બોરોનની અંદર ઇલેક્ટ્રોન તમે જે કાઢવા જઈ રહ્યા છો એ કઈ કક્ષકમાં છે? P કક્ષકમાં. હવે તમને ખ્યાલ છે, હમણાં મેં કહ્યું પ્રમાણે S કક્ષકનું કેન્દ્ર પ્રત્યે ઇલેક્ટ્રોનનું આકર્ષણ, કેન્દ્ર જો અહીંયા હોય તો કેન્દ્ર પ્રત્યેનું આકર્ષણ કેવું છે? વધારે છે. P કક્ષકમાં ઇલેક્ટ્રોન રહેલો હોય તો એનું કેન્દ્ર પ્રત્યે હોય તો કેન્દ્ર પ્રત્યે આકર્ષણ કેવું છે? ઓછું છે. આ છે વધારે. ભલે બંને બીજા શક્તિ સ્તરમાં છે. તો હવે વિચાર કરો કે તમારે આને ઇલેક્ટ્રોન કાઢવો છે, બેરિલિયમમાંથી આયન બનાવવો છે અને પહેલા બોરોનને પણ આયન બનાવવો છે, તો આને ઊર્જા આપો, આને ઊર્જા આપો, તો જેમાં આકર્ષણ વધારે હોય એમાં ઊર્જા વધારે તમારે આપવી પડે. તો આની અંદર ઊર્જા વધારે આપી, પણ આની ઊર્જા શું થાય? જે આપો છે એના કરતા ઓછી આપે. આ દાખલા કે 320 આવશે તો બહુ માઇનર ફરક નહીં, આ 300 આવી જશે. તો હકીકતમાં આવર્તમાં ડાબીથી જમણી તરફ જઈએ તો બેરિલિયમ કરતા બોરોનનું કદ નાનું છે. તેથી કરીને આની એન્થાલ્પીના મૂલ્યમાં શું થવું જોઈએ? વધારો થવો જોઈએ, પણ થાય છે શું? ઘટાડો. જેનું કારણ શું છે કે બીજા શક્તિ સ્તરની અંદર ઇલેક્ટ્રોન છે પણ P કક્ષકમાંના ઇલેક્ટ્રોનને કાઢવાનો છે, જ્યારે અહીંયા તમારે S કક્ષકના ઇલેક્ટ્રોનને કાઢવો છે. S કક્ષકના ઇલેક્ટ્રોનનું કેન્દ્ર પ્રત્યેનું આકર્ષણ P કક્ષકના ઇલેક્ટ્રોનના કેન્દ્ર પ્રત્યેના આકર્ષણ કરતા વધારે હોય. આ એક સોલ્યુશન આવી ગયું. હવે પહેલું સોલ્યુશન જોઈ લઈએ. ચાલો, પહેલું શું છે? હવે આ બધું કાઢી નાખું છું કારણ કે તમારે જે મેઇન વસ્તુ જે અહીંયા કોની વચ્ચેનો હતો, આપણે નાઇટ્રોજન અને ઓક્સિજન, આ લેખાવો હતો ને, નાઇટ્રોજન અને ઓક્સિજન. પછી આવે ફ્લોરિન. નાઇટ્રોજનની ઇલેક્ટ્રોન ના લખું, નાઇટ્રોજન 7, 1s2 2s2 2px 2py 2pz, 1 1 4 ને 3 7. ઓક્સિજન છે 8, 1s2 2s2 2px 2py અને 2pz, 1 1 અને 2. જો નાઇટ્રોજનની સમશક્તિ કક્ષક P કક્ષક 3 છે, ત્રણેયની અંદર એક ઇલેક્ટ્રોન છે. ઓક્સિજનની સમશક્તિ P કક્ષક છે, એની અંદર પહેલી કક્ષકમાં 2 ઇલેક્ટ્રોન અને આની અંદર એક છે. સમશક્તિ કક્ષકોમાં હુંડે કહ્યું છે ઇલેક્ટ્રોન સમાંતર સ્પિન સાથે અવિગમિત રહેવાનું વલણ ધરાવે છે. એનું રીઝન હુંડનું કંઈક કહેવાનું છે કે આવું જ્યારે પણ સમશક્તિ કક્ષકમાં એક ઇલેક્ટ્રોન અયુગ્મિત સમાંતર સ્પિન સાથે રહેલો હોય ત્યારે એવા પરમાણુનું સ્થાયિત્વ અન્ય પરમાણુની સાપેક્ષે વધારે હોય અને કોઈ પણ પરમાણુ હંમેશા સ્થાયિત્વ પ્રાપ્ત કરવાનું વલણ ધરાવે. નાઇટ્રોજનમાં નેચરલી જ વસ્તુ છે કે ત્રણે ત્રણ સમશક્તિ કક્ષક P કક્ષક છે, 2px 2py અને 2pz, ત્રણેયમાં ઓલરેડી એક એક ઇલેક્ટ્રોન છે એટલે અન્ય સાપેક્ષે કેવો છે? પોતે સ્થાયી છે. જ્યારે ઓક્સિજનની અંદર શું થાય? એ સમશક્તિ કક્ષકની અંદર 3 કક્ષકમાંની 2 અર્ધપૂર્ણ છે પણ ત્રીજીની અંદર 2 ઇલેક્ટ્રોન છે, એના વચ્ચે અપાકર્ષણ થતું હોય. તેથી કરીને ઓલરેડી ઇલેક્ટ્રોન રચનાની દ્રષ્ટિએ સ્થાયિત્વ કોનું વધારે છે? નાઇટ્રોજન વધારે છે. આનું એટલું સ્થાયિત્વ નથી, પણ જો એક ઇલેક્ટ્રોન નીકળી જાય તો નાઇટ્રોજન જેવો થાય જરૂર. તેથી અહીંયા આ ઇલેક્ટ્રોન વચ્ચે અપાકર્ષણ થતું હોવાને કારણે આ ઇલેક્ટ્રોનને કાઢવું વધારે સહેલો છે. સહેલો એનો મતલબ શું? એ તમારે ઊર્જા ઓછી આપવી પડે, આને ઊર્જા કાઢવા માટે સ્થાયિત્વ હોવાને કારણે વધારે આપવી પડે.
તેથી જ કરીને આની જે ઉર્જા હતી એ ઉર્જા જે આપવી પડતી હતી એ તો વધારે હતી, તો આની વધવી જોઈએ. નાનું કદ થતું હોવાને કારણે અહીંયા નાઇટ્રોજન છે, નાનું કદ થતું હોવાને કારણે આની ઉર્જા વધવી જોઈએ, પણ અપિકક્ષકમાંના બંને ઇલેક્ટ્રોન વચ્ચે અપાકર્ષણ જોવા મળતું હોવાથી આ ઇલેક્ટ્રોનને કાઢવો સહેલો છે. એટલા માટે આની ઉર્જા ડેલ્ટા આઈ એચ નું મૂલ્ય દાખલ કે 300 હશે તો આ 280 થઈ જશે. ડેલ્ટા એચ આઈ નું મૂલ્ય આ બંને અપવાદ આયનીકરણ એન્થાલ્પીના સંદર્ભે બંને આપણે અપવાદ જોયું. મને થોડું કન્ફ્યુઝન છે કે આવી રીતે આવર્તની અંદર ડાબીથી જમણી તરફ આપણે આમ જઈએ છીએ ત્યારે પરમાણુનું જે કદ છે એ પરમાણુનું કદ ઘટતું જાય છે, ખબર છે? જેથી કરીને સંયોજકતા ઇલેક્ટ્રોનને કેન્દ્રથી છૂટો પાડવા માટે આપવી પડતી ઉર્જાનું મૂલ્ય શું થાય? વધતું જાય. પરંતુ આપણે જસ્ટ આ લેક્ચરની અંદર અહીંયા વધારે લખ્યું 500 લખ્યું છે કે 500 જે પણ પછી શું લખ્યું 400 લખ્યું 300 લખ્યું એવું થતું નથી. 500 ની જગ્યાએ શું થાય? 600 થાય, 700 થાય, 800 થાય. એટલે કે નીચે તરફ જતા આમ મેં લખ્યું સાચું. હમણાં મને એવું ડાઉટ થોડો આવ્યો કે લખ્યું છે વધે છે, આયનિક એન્થાલ્પીનું મૂલ્ય વધે છે, પણ એમાં લખાઈ ગયું બોલવામાં વધવાનું એટલે વધતું લખ્યું છે, પણ લખવામાં 500 કે 400 300 200 એટલે કે વાસ્તવમાં શું આવે? 500 કરતા વધારે આવે, 600 700 800. એટલે આ જે જો મિસ્ટેક હતા કદાચ જો મળે તો એને ચેન્જ કરી લેજો બેટા, સુધારી લેજો બેટા. હવે આના પછી આગળનું લેક્ચર વધારે આને ડીપમાં જોઈશું. હજી આપણે આવર્તના સમૂહમાં આગળ જવાનું છે, વિધિદ્રંગતા કરવાની છે. અહીંયા આ લેક્ચરને આપણે સ્ટોપ કરીએ. નમસ્કાર.